हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम बधानो। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा, हरे कृष्ण प्रभु जी सादर प्रणाम। प्रणाम बधानु स्वागत છે ઇસ્કોન મેંગલુરુ થકી ચાલતા આપણા શ્રીમદ ભાગવતમના રેગ્યુલર કોર્સમાં, જેમાં આપણે રોજ સવારે ભેગા થઈને શ્રીમદ ભાગવતમ કે જે કૃષ્ણના ગ્રંથ અવતાર છે એમનો આપણે સેવા કરીએ છીએ. તો શરૂઆત કરીએ. મારો અવાજ બરાબર છે? ડબલ અવાજ નથી આવતો ને? આમ ના પ્રભુજી, ક્લિયર છે. ઓકે, તો મંગલાચરણથી શરૂઆત કરીએ કે ઓકે, આઈ ગેસ બધાને શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થતા હશે. ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં પ્રણામ કરીને શ્રી ગુરુદેવના આશીર્વાદ સાથે આપણે ભાગવતમની શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રીગુરો શ્રીયુતપદકમલમ શ્રીગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામને. નમસ્તે સારસ્વતે દેવ ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યાદિ પાશ્ચાત્ય દેશ તારિણે. હરે કૃષ્ણ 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 હરે હરે हरे હરે રામ हरे राम, રામ રામ હરે હરે. हरे હરે કૃષ્ણ. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ नरं चैव નરોત્તમં नरोत्तमम् દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. દેવી देवीं સરસ્વતીં सरस्वतीं વ્યાસં व्यासं તતો ततो જયમુદીરયેत्. जयमुदीरये.
શૃण्वतां स्वकथः कृष्ण पुण्यश्रवणकीर्तनः शृण्वतां विधीयन्तस्तो ह्यभद्राणि विधुनोति सुहृत्सुताम् विदुनोति नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी શ્રીમદ ભાગવતમની સેવા કરવા આપણે ભેગા થયા છીએ. એકચ્યુઅલી મેં પીસી નું સેટઅપ બદલેલું છે, તો અમુક શ્લોકો આપણા સ્કીપ થઈ ગયા ને અમુક રિપીટ થઈ ગયા. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય એના વગર આપણે શરૂઆત નથી કરતા હોતા. તો પાછળથી પણ આપણે જરૂરથી એને બોલાવીશું શ્લોકને. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે Yes, તમારા બધાનો આભાર મંગળચરણમાં જોડાવા માટે. પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનની સ્તુતિ કરવી. નોલેજ છે ડિવાઇન નોલેજ. દંડવત પ્રણામ માતાજી. ડિવાઇન નોલેજ ની આપણે સેવા કરીએ, સર્વ કરીએ, એમાંથી કંઈક આપણે શીખીએ છીએ. એના માટે એની સ્તુતિ કરવી જરૂરી છે. તો આપણે જે પણ સ્તુતિ, જે મંગળાચરણ આપણે લીધેલા છે, એ ડેફિનેટલી વી શુડ પ્રે અપર ઓફરિંગ. બરાબર. યસ, કીર્તિમાન પ્રભુ જપાવરિયર્સના નામે લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આનંદ પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, ગોપેશ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, હિરણમય કેશવી માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, નૈના ઠક્કર માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, જગન માતા જયશ્રી માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, કુલવતી સુદેવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, ભાવ સિંધુરજી ચૈતન્ય પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, જાગૃતિ ભાલિયા માતાજી, નીતુ જરીવાલા માતાજી, નિહલ પંચાલ માતાજી, વિશાલ આહિર પ્રભુજી, કુમુપ સપ્તર્ષિ માતાજી, હેમા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, શ્રેણી પટેલ માતાજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, નીતા ભાલિયા માતાજી, જીગીસા પટેલ માતાજી, ગોમી આહિર માતાજી, કૃષ્ણ કૃપાલય પ્રભુજી, મોહનસિંહ પ્રભુજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, ઉષાબેન માતાજી, કોમલ ગોર માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, ભાવના વાઘેલા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, નિકેતા મોદી માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, અને તેમની સાથે બીજા માતાજી હતા શરદ વ્યાસ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, અને હરાપ્રિયા વિમલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ટોટલ 60 હતા. હરે કૃષ્ણ પ્રભુજી. તમારો આભાર તમારી સેવા માટે.
અને જે પણ બધા જપા વોરિયર્સમાં નામ પ્રભુની સેવા માટે એકઠા થયેલા છે એ બધાનો પણ હૃદયપૂર્વક આભાર. 2 શ્લોક કવર કરવાનો ટ્રાય કરીશું. એકચ્યુઅલી કાલે 2 કરવાના હતા પણ બહુ સરસ ડિસ્કશન ચાલ્યું તો રહી ગયું હતું. તો શરૂઆત કરીશું આપણે 2.6.10 થી અને 11 પણ આપણે ટ્રાય કરીશું કે આજે કવર થઈ જાય. તો જે રૂટીન આપણું જે ચાલતું છે શેડ્યુલ એ પ્રમાણે આપણે એમને મેચ થઈ જઈએ. બરાબર. જોઈએ બંને શ્લોક બોલવાના છે તો અડધા અડધા કરીને આપણે ટ્રાય કરીશું કે અડધા પાર્ટિસિપન્ટ અને અડધા પાર્ટિસિપન્ટ 11 શ્લોક બોલે એવી રીતે. બરાબર. તો શરૂઆત કરીએ. 2.6.10 ઓકે. સ્ક્રીન પર દેખાય છે ને શ્લોક બધાને? હા પ્રભુજી દેખાય છે. ઓકે. આપણે કાલની જેમ ટ્રાય કરીશું. ધર્મેશ પ્રભુએ જેવી રીતે શ્લોક લીધો હતો એક જ વખતમાં આખો શ્લોક લઈ લઈશું. તો જેટલો ટાઈમ બચે તો એટલામાં જે આપણી ટીકા છે એને ડિસ્કસ કરી શકે બંને શ્લોકની. બરાબર. હું એક વખત આખો શ્લોક બોલીશ અને ફોરવર્ડ બાય કન્ટિન્યુઅસ જ રાખીશું. એક એક પદ આપણે અલગ અલગ નહીં લઈએ. બરાબર. पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदनदीनां च गोत्राणामस्ति संहतिः પરાભૂતેર્ધર્મ पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदनदीनां च गोत्राणामस्ति संहतिः धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदनदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणामस्ति संहतिः પ્રભુજી આગળ આપણે જે વાત કરીએ અડધા અડધા લઈશું તો શરૂઆત કરીએ. પ્રભુજી પરાભૂતેર્ધર્મસ્ય તમશ્ચાપि પશ્ચિમઃ નાડ્યો નદીનાં ચ ગોત્રાણામસ્તિ સંહતિઃ पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदनदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेर्धर्मस्य तपश्चापि पश्चिमः नाद्यो नदीनां च
गोत्राणामस्ति संहतिः पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदनदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणां संहतिः पराभूतेर्धर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणामस्ति संहतिः યસ માતાજી જોઈ શકે છે. पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदनदीनां च गोत्राणां स्थितसंहतिः पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणां स्थितसंहतिः पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाडयो नन्दीनां च गोत्राणामस्ति संहतिः पराभूतेरधर्मस्य तमश्चापि पश्चिमः नाड्यो नदीनां च गोत्राणाम् अस्ति संहतिः
તમશ્ચાપી પશ્ચિમઃ નાડ્યો નદીનાં ચ ગોત્રાણામસ્તિ નાડ્યો નદીનાં ચ ગોત્રાણામસ્તિ સંહતિઃ ધર્મસ્ય તમશ્ચાપી પશ્ચિમઃ પરાભૂતેરધર્મસ્ય તમશ્ચાપી પશ્ચિમઃ નાડ્યો નદીનાં ચ ગોત્રાણાં સંહતિઃ યસ માતાજી, નેક્સ્ટ શ્લોકમાં તમે સ્ટાર્ટ કરજો, કેમ કે શબ્દાર્થ ને બધું કહેવાનું છે. તો શરૂઆત કરીએ ત્યારથી. ઓકે, આઈ ગેસ દેખાતું હશે સ્ક્રીન પર. શબ્દાર્થ લઈએ આપણે. પરાભૂતે હે, પરાભવનું. અધર્મસ્ય, અનૈતિકતાનું. તમસઃ, અજ્ઞાનનું. ચ, અને. અપી, તેમજ. પશ્ચિમઃ, પીઠ. નાડ્યઃ, આંતરડાનું. નદ, મોટી નદીઓનું. નદીનામ, નાની નદીઓનું. ચ, પણ. ગોત્રાણામ, પર્વતોના. અસ્થિ, હાડકા. સંહતિઃ, સંચય. ट्रांसलेशन बाय शिव प्रभुपाद शिव प्रभुपाद की जय. ભગવાનની પીઠ સર્વ પ્રકારની હતાશા, અજ્ઞાન તેમજ અનૈતિકતાનું સ્થાન છે. તેમજ નાડીઓમાંથી નાની મોટી નદીઓ વહે છે. તેમના હાડકા ઉપર મોટા પર્વતોનો સંચય થયેલો છે. તો ભાવાર્થ કોણે છે? શરદ પ્રભુ તમે લેશો, અને બીજો ભાવાર્થ અમરીશનાથ પ્રભુ તમે લઈ લેજો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શ્રી શીલા પ્રભુપાદની જય. ભગવાનની નિરાકાર કલ્પનાનો પ્રભુ મ્યુટ થઈ ગયા તમે. ડાયલોગ પ્રભુજી. અમરીશનાથ પ્રભુ તમે લઈ લો પ્રભુ બીજો ભાવાર્થ. દેહના વિરાટ રૂપના પ્રાપ્ય વર્ણન ઉપરથી સ્પષ્ટ થાય છે કે ભગવાનનું રૂપ સામાન્ય દુન્યવી કલ્પનાના રૂપો કરતા વિશિષ્ટ રીતે ભિન્ન છે. ગમે તે હોય, તેઓ રૂપરહિત નિરાકાર શૂન્યાવકાશ નથી. અજ્ઞાન ભગવાનની પીઠ છે, અને તેથી અલ્પબુદ્ધિ મનુષ્યોનું અજ્ઞાન સુદ્ધા
તેમની દૈહિક કલ્પનાથી પૃથક નથી. તેમનું શરીર જે કંઈ અસ્તિત્વમાં છે એ બધાનું સંપૂર્ણ રૂપ હોવાથી કોઈ એમ દાવો ન કરી શકે કે તે કેવળ નિર્વિશેષ છે. એથી ઉલટું ભગવાનનું પરિપૂર્ણ વર્ણન દર્શાવે છે કે તે એક જ સમયે અવ્યક્ત તેમજ વ્યક્ત છે. ભગવાનનું વ્યક્તિત્વ એ જ ભગવાનનું મૂળ સ્વરૂપ છે અને તેમનું નિર્વિશેષ પ્રાગટ્ય તેમના દિવ્ય દેહનું પ્રતિબિંબ માત્ર છે. જે મનુષ્યને ભગવાનનું દર્શન સામેથી કરવાની તક મળે છે તેઓ જ ભગવાનના સાકાર સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શકે છે. પરંતુ જે હતાશ થયેલા છે અને ભગવાનની અજ્ઞાન તરફથી બાજુએ રહે છે, એટલે કે જે લોકો ભગવાનના દર્શન પાછળની બાજુએથી કરે છે તેઓ તેમના નિરાકાર રૂપનો સાક્ષાત્કાર કરી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ઓમ જ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સરસ છે આનો પરપટ. અને આપણે સાથે સાથે 11th વર્ષ જે શ્લોકા એ પણ આપણે જોઈ લઈએ અને બંનેની ચર્ચા આપણે સાથે કરીશું. જેમને આગળનો શ્લોક ના બોલાવ્યો હોય એ બોલાવવાનો ટ્રાય કરજો. ઓકે, અગેન એવી રીતે જ આગળના શ્લોકની પ્રમાણે લઈશું. આપણે આખો શ્લોક એક વખત બોલીશું અને પછી એને આપણે ફોરવર્ડ કરીશું. બરાબર. અવ્યક્ત રસ સિંધુનામ ભૂતાનામ નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયમ મનસ પદમ. અવ્યક્ત રસ સિંધુનામ ભૂતાનામ નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયમ મનસ પદમ. અવ્યક્ત રસ સિંધુનામ ભૂતાનામ નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયમ મનસ પદમ. અવ્યક્ત રસ સિંધુનામ ભૂતાનામ નિધનસ્ય ચ ઉદરમ વિદતુમ પુંસો હૃદયમ મનસ પદમ. યસ પ્રભુજી, इसमें कोई बाकी है? हरे कृष्णा. यस प्रभु, प्लीज. अव्यक्त रस सिंधूनां भूतानां निधनस्य च उदरं विदितं पुंसो हृदयं मनसः पदम्.
ઓકે, કોઈ પ્રભુ? અવ્યક્ત યસ માતાજી, શ્લોક પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. અવ્યક્ત રસ સિંધુના ભૂતાના નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયમ મનસઃ પદમ. ઉદરમ વિદિતમ અવ્યક્તરસિંધુના ભૂતાનાં નિધનસ્ય ચ ઉદરમ વિદિતં પુંસો હૃદયં મનસઃ પદમ. ભૂતાનાં નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયં મનસઃ પદમ. અવ્યક્તરસસિંધૂનાં ભૂતાનાં નિધનસ્ય ચ ઉદરમ વિદિતં પુંસો હૃદયં મનસઃ પદમ. ભૂતાનાં નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયં મનસઃ પદમ. અવ્યક્તરસસિંધૂનાં ભૂતાનાં નિધનસ્ય ચ ઉદરમ વિદિતં પુંસો હૃદયં મનસઃ પદમ. ભૂતાનાં નિધનસ્ય ચ ઉદરમ વિદિતમ પુંસો હૃદયં મનસઃ પદમ. ઓકે, કોઈ બાકી ના હોય તો શબ્દાર્થ તરફ આગળ વધીએ આપણે. ઓકે, સ્ક્રીન દેખાય છે, આઈ ગેસ. અવ્યક્ત નિર્વિશેષ રૂપ. અવ્યક્ત નિર્વિશેષ રૂપ રસ સિંધુનામ પાણીના સમુદ્રો તથા સાગરોનું. પાણીના સમુદ્રો તથા સાગરોનું. ભૂતાનામ ભૌતિક જગતમાં જન્મ લેનારનું. નિધનસ્ય વિનાશનું. ચ પણ. ઉદરમ તેમનું પેટ. વિદિતમ મનુષ્યોના બુદ્ધિશાળી વર્ગે જાણ્યું છે. પુંસઃ મહાપુરુષનું. હૃદયમ હૃદય. મનસઃ સૂક્ષ્મ દેહનું. પદમ સ્થાન. अनुवाद જોઈએ આપણે. अनुवाद શ્રી એસી ભક્તિ વિદ્વાન એક એસી ભક્તિ સ્ક્રીન જતી નથી રહી ને? ના છે પ્રભુજી. એક જ મિનિટ મોબાઈલથી સ્ક્રીન શેર કરું કેમ કે અહીંયા દેખાતી નથી. દેખાય સ્ક્રીન? ના નથી દેખાતું. ના પ્રભુ. આવે દેખાય છે? હા દેખાય. ઓકે, અનુવાદ લઈએ આપણે. અનુવાદ પર હતા. અનુવાદ
ભક્તિ વેદાંત શિવા પ્રભુવાદની જય. ભગવાનનું નિર્વિશેષ સ્વરૂપ મહાસાગરોનું સ્થાન છે. તેમનું પેટ ભૌતિક રીતે વિનાશ પામેલા જીવોનું વિરામ સ્થાન છે. તેમનું હૃદય જીવોના સૂક્ષ્મ ભૌતિક શરીરોનું નિવાસ સ્થાન છે. મનુષ્યનો બુદ્ધિશાળી વર્ગ આ જાણે છે. પ્રભુ દેખાય છે સ્ક્રીન? મારામાં હજી પણ ઠીક છે. યસ, અમરીશનાથ પ્રભુ, તમે ભાવાર્થ હો. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થમાં શિલા પ્રભુપાદની જય. ભગવદ્ ગીતા 8.17 કહ્યું છે કે માનવી ગણના પ્રમાણે બ્રહ્મનો એક દિવસ 4 યુગોના 1000 યુગો જેટલો થાય છે અને બ્રહ્માની રાત પણ એટલી જ હોય છે. બ્રહ્મા આવા 100 વર્ષ જીવે છે, ત્યાર પછી તેમનું મૃત્યુ થાય છે. ભગવાનના મહાન ભક્ત એવા બ્રહ્મા પોતાના મૃત્યુ પછી જ મુક્તિ પામે છે. આ રીતે બ્રહ્માંડનો સંહાર થઈ જાય છે અને કોઈ ખાસ લોકના કે સમગ્ર બ્રહ્માંડના નિવાસીઓનો પણ વિનાશ થઈ જાય છે. આ લોકમાં ઉલ્લેખ થયો છે તે અવ્યક્ત શબ્દનો અર્થ બ્રહ્માની રાત્રિ છે. ત્યારે આંશિક પ્રલય થાય છે અને તે વખતે એ વિશિષ્ટ પ્રમાણના જીવ તેમજ મહાસાગરો સહિત બ્રહ્મલોક સુધીના લોક વગેરે સૌ વિરાટ પુરુષના ઉદરમાં આશ્રય લે છે. બ્રહ્માંડની રાત્રિના અંતે ફરી પાછું સર્જન થાય છે અને ભગવાનના ઉદરમાં સમાયેલા સર્વજીવો ગાઢ નિદ્રામાંથી જાગી ગયા તેમ પોતપોતાનો ભાગ ભજવવા માટે મુક્ત થઈ જાય છે. જીવ ક્યારેય નષ્ટ થતો નથી. તેથી ભૌતિક જગતનો વિનાશ જીવોના અસ્તિત્વને નષ્ટ કરતો નથી, પરંતુ જ્યાં લગી મુક્તિ મળતી નથી ત્યાં લગી જીવને એક પછી એક ભૌતિક શરીર વારંવાર ગ્રહણ કરવું પડે છે. આ મનુષ્ય જીવન શરીરના વારંવાર થતા દેહાંતરનું સમાધાન લાવવા માટે હોય છે, જેના પરિણામે દિવ્ય આકાશમાં સ્થાન પ્રાપ્ત થઈ શકે, જ્યાં પ્રત્યેક વસ્તુ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. બીજા શબ્દોમાં કહી શકાય કે જીવોના સૂક્ષ્મ રૂપ પરમેશ્વરના હૃદયમાં સ્થાન લે છે અને સર્જન વખતે તેઓ ખરું રૂપ ધારણ કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ. જ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકાય ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો બંને વર્સિસ આપણે જોઈશું. તો અત્યાર સુધી આપણે 1 થી 17 જે આપણા લેવાના જે છે એમાંથી આપણે 1 થી 9 વર્સિસ આપણે કવર કર્યા છે. અને જેવી રીતે આપણે જોયું કે ટાઇટલ શું છે આપણા અધ્યયન કે પુરુષ સૂક્તનું સમર્થન. કાલે જે ડિવોટીસ ક્લાસમાં હતા તો ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુએ બહુ સરસ રીતે સમજાવ્યું હતું કે પુરુષ સૂક્તની સાથે કમ્પેરિઝન કર્યું હતું કે કેવી રીતે ભાગવતમ કે જે આપણે ઋગ્વેદની ઋચાઓનું જે પુરુષ સૂક્તમ જે છે એને રિસેમ્બલ કરે છે. બંને સેમ કેવી રીતે, સિમિલરિટી બંનેની કેવી છે, બરાબર. તો એનું કન્ડેન્સ્ડ સ્વરૂપ છે કે આપણા જે વેદાંત સૂત્રો જે છે એનું, બરાબર, જે આપણે કાલે ચેક કર્યું હતું. તો થોડોક ટિપિકલ સબ્જેક્ટ છે કે આગળ અત્યાર સુધી આપણે જે ભાગવતમ સમજતા આવ્યા ત્યાં સુધીમાં એમાં એવું હતું કે સ્ટોરી ટાઈપનું હતું, કે સ્ટોરી ટેલિંગનું હતું, કે કુંતી માતાજીની સ્તુતિ હતી, કે પછી યુધિષ્ઠિરની જીની પ્રાર્થનાઓ હતી, પછી ભીષ્મ પિતામહની પ્રાર્થનાઓ હતી. તો એ સ્ટોરી ટાઈપનું કે આપણે કેવું કે વધારે યાદ રાખવાનો એફર્ટ ના આપવો પડે, બરાબર. ખાલી તમે જેવી રીતે આપણે સ્ટુડન્ટ્સને કિન્ડર ગાર્ડનમાં કે પ્રી પ્રાઇમરીમાં ભણાવતા હોય તો કેવી રીતે યાદ રહી જાય, એવી રીતે આપણે યાદ રહેતું હતું. પણ આ બધા થોડાક ટેકનિકલ સબ્જેક્ટ છે કે એની પર રીડિંગ ના કરીએ, એને નો ડાઉટ ક્લાસ કરે સમજ આવશે અને એ થોડુંક ઇમ્પ્રુવાઇઝ થશે તમારું રીડિંગ. પણ પર્સનલ રીડિંગ આના માટે મતલબ નેસેસરી છે, બરાબર. કે ખાલી તમે એક વખત સાંભળીને મતલબ હોય અમુક જણા, પણ બધાની એટલી આપણી ઇન્દ્રિયો એટલી સશક્ત નથી હોતી કે એક વખત વાંચી જઈએ અને યાદ રહી જાય, બરાબર. તો આના માટે આપણે એક્સ્ટ્રા ટાઈમ આપવો જોઈએ. આ જે પણ અધ્યાય ચાલી રહ્યા છે અને આગળના પણ જે અધ્યાય આવવાના, બરાબર. તો રીડિંગ આપણું ઇમ્પ્રુવાઇઝ કરવું જોઈએ, કેમ કે આને સાયન્ટિફિક રીતે સમજશો ને તો જ સમજ આવશે. નહીં તો પછી કેવું કે મનમાં ડાઉટ રહી જાય તો પછી જે કહે ને કે
શ્રદ્ધામાં આપણે જે શંકા હોય એમાં ગબડવું પડે એવી રીતે. તો આપણે એનું ધ્યાન રાખીને એક ચીતે એનું સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. બરાબર. તો સ્ક્રીન દેખાય છે તમને, એમાં દેખાય છે કે જેવી રીતે આપણે મેથેમેટિક્સમાં ઇક્વેશન આવતા હતા કે કાંઈ ડિરાઈવ કરવું હોય તો ધીસ ઇઝ ઇક્વલ ટુ ધીસ, તો એવી રીતે ગર્ભોદક્ષાયી વિષ્ણુનું જે શટલ સેન્સ ઓર્ગન છે કે તમારું સૂક્ષ્મ જે શરીર હોય તો એને કેવી રીતે અહીંયા ડિસ્ક્રાઇબ કરેલું છે કે સેન્સ ઓબ્જેક્ટ એટલે તમારા જે ઇન્દ્રિયના ઓબ્જેક્ટ હોય તન્માત્રા જે કહેવાય એનું પ્લસ અને એલિમેન્ટ એટલે પદાર્થ એ બંનેનું થઈને મિક્સ થઈને ગર્ભોદક્ષાયી વિષ્ણુનું શટલ સેન્સ ઓર્ગન એટલે સૂક્ષ્મ શરીર બને. બરાબર. અને સેમ રીતે ગ્રોસ સેન્સ ઓર્ગન માટે કે જે સ્થૂળ શરીર આપણે કહીએ છીએ એના માટે સેન્સના દેવતા એટલે એ ઇન્દ્રિયના જે દેવતા હોય અને એમાં શું એડ કરવાનું કે શટલ સેન્સ ઓર્ગન ઓફ વિરાટ રૂપ એન્ડ જીવા, જે આપણે વિરાટ રૂપની જે ધારણા કરતા હોઈએ છીએ. બરાબર. આપણે બધાને ખ્યાલ છે અત્યાર સુધીમાં જે શીખીને આવ્યા ત્યાં સુધી વિરાટ રૂપ કોના માટે છે કે જે ભક્તિ યોગમાં એટલો ઉન્નત નથી એમના માટે. બરાબર. કેમ કે એમને આકર્ષવા માટે આપણે વિરાટ રૂપની ધારણા કરતા હોઈએ કે એને સારી રીતે સમજી શકીએ. આપણે આગળના ભાગવતમના શ્લોકોમાં પણ જોયું છે કે હેડમાં શું છે, પગમાં શું છે, નાભીમાં શું છે, એવી રીતે અલગ અલગ એક ઓવરવ્યુનો પણ આખો ચેપ્ટર લીધેલું છે. અને આ જે ચેપ્ટર છે એક એમાં પણ આપણે ડીપમાં જઈએ કે એ અંગોમાં પણ અલગ અલગ જગ્યાએ કઈ રીતે બધાનો વાસ થાય છે. બરાબર. તો એ રીતે ભગવાનનું જે સ્થૂળ શરીર છે એનું પણ અહીંયા નિર્દેશ કરવામાં આવેલો છે. બરાબર. તો શ્લોકની એમાં પણ જોઈશું આપણે કે જે શબ્દાર્થ જે છે અને એનો અનુવાદ એમાં પણ બહુ સરસ રીતે એક્સપ્લેન કરેલું છે. તો એક એક્ઝામ્પલ હતું કે ભગવાનની જીભ કેવી રીતે હોય. તો ભગવાનની જીભને એમને ટેસ્ટ અને વોટર તરીકે એ બંનેનું કોમ્બિનેશન જે તન્માત્રા કહેવાય ને કે સ્વાદ એની સાથે સરખાવવામાં આવ્યું હતું. તો એવી રીતે બધાની અલગ અલગ ઇન્દ્રિયોને એવી રીતે ઇક્વેશન આપણે જે મેથેમેટિકલી ઇક્વેશન જોઈએ ને તો એ પ્રમાણે આપણે સમજી શકીએ. પણ અગેન ડેફિનેટલી એના માટે રીડિંગ જરૂરી છે. અને તમે જે પણ સિનિયર ડિવોટીઝના લેક્ચર છે એમની ટીકાઓ છે એને આપણે પર્સનલી સાંભળવી અને વાંચવી જરૂરી છે. બાકી આને જે ડાયજેસ્ટ કરવું બહુ થોડુંક અઘરું છે આપણને. બરાબર. તો જોઈએ શું કહે છે કે 10મા શ્લોકમાં પરાભૂતે પરાભવનું, એટલે આમાં એક તો બેઝિકલી શું છે કે જે વિરાટ રૂપનું જે ધારણ કેમ કરવાનું કે નિરાકારવાદીઓ કે જે કહે છે કે આકાર નથી ભગવાનનો એના માટે એક તો ફટકો જે કહેવાય ને કે લપડાક છે એમના માટે કે નિરાકારવાદીઓની ફિલોસોફીનું ખંડન કરવામાં આવે છે. બરાબર. તો એ છે એક કે ભગવાનના અલગ અલગ વિવિધ અંગોનું સ્મરણ કેમ કરવું જોઈએ. આપણને ખબર પડે કે કેમ કે ખબર હોય કે આ અંગમાં આ છે, આ દેવતા છે, આ અંગમાં આ દેવતા છે. તો ભગવાનના અલગ અલગ જે વિભૂતિઓ છે એ બધી ભગવાનના અંગોમાં રહેલી છે. બરાબર. એક તો એના માટે. અને એમનું પઠન કેમ કરવું જોઈએ. તો આપણે ભગવાનની ગ્રેટનેસ આપણે કહીએ છીએ કે ભગવાન તો ગોડ ઇઝ ગ્રેટ, પણ હાઉ ગ્રેટ એ સમજવું હોય કે કેટલા ગ્રેટ છે ભગવાન. એને સમજવા માટે ભગવાનની ગ્રેટનેસને સમજવા માટે વિરાટ રૂપનું ધ્યાન જરૂરી છે. બરાબર. કેમ કે તો ખબર પડે. બાકી ખબર તો પડે કે ભગવાન ગ્રેટ છે પણ કોઈને એટલો આઈડિયા નહીં આવે કે ભગવાનની નાડીઓમાંથી નાની મોટી નદીઓ પણ હોય છે. ભગવાનના જે હાડકા હોય એના પર મોટા મોટા પર્વતો હોય છે. બરાબર. તો આ તમે જે પણ કમ્પેરિઝન થોડુંક એઝ અ કમ્પેરિઝન યાદ રાખો ને તો ભગવાનનું જે ગ્રેટનેસ છે એને તમે કદી ભૂલી ના શકાય. બરાબર. અને ડેફિનેટલી જે અત્યારે પ્રકૃતિના રક્ષણના નામે બધા અલગ અલગ ચાલતા હોય છે કે પૃથ્વી બચાવો, જળ બચાવો, નદી બચાવો, એ બધાને સુરક્ષિત રાખો, ક્લીન રાખો, એ બધા ઘણા બધા એજન્ડાસ ચાલતા હોય છે. એ બધા માટે જો તમારું આ પોઈન્ટ ક્લિયર હોય કે આ બધું જે પણ એલિમેન્ટ્સ જે છે એ ભગવાનના શરીરમાં છે, ભગવાનની પોતાની
બોડીમાંથી છે, તો આપણને એમની ગ્રેટનેસની ખબર પડી જાય ને, તો આ બધુંનું જે આપણે દૂષણ છે એ બધું કરતા અટકીએ. બરાબર. તો એના માટે જ આપણે જે કૃષ્ણ ભાવનામૃતનો જે પ્રચાર કરતા હોઈએ કે કોઈ પણ ભક્ત હોય ને, તો તમે એટલીસ્ટ કશે બહાર પણ યાત્રા પણ જતા હોય તો એટલીસ્ટ આપણે 2 વખત વિચાર કરીએ છીએ કે એકદમ કોમન મેનની જેમ નહીં કે પાણીની બોટલ પ્લાસ્ટિકની લીધી તો પછી એને આપણે ગમે ત્યાં નાખતા નથી. બરાબર. ઇવન કોઈ પણ વખત આપણે નદીએ કે એમાં સ્નાન કરવા જઈએ તો એમાં પણ આપણે જોતા હોઈએ કે ઓછામાં ઓછું કે એકદમ નિગ્લિજેબલ આપણે વેસ્ટ કરીએ કે આપણાથી જે આપણે ખબર છે આપણે બધા નદીઓને માતા કહીએ છીએ, પણ એનાથી પણ આપણે એક સ્ટેપ એક્સટેન્ડ કરીને જઈએ કે ભગવાનના શરીરનો ભાગ થયા તો આપણે આ બધાથી અટકી શકીએ. આપણે માયાપુર ગયા હતા ત્યારે ઘણા ત્યાં પ્રભુપાદ ઘાટ પર જતા હતા ત્યારે જોયું હશે કે ફોરેનર ડિવોટીઝ હતા, તો એ લોકો આવીને ત્યાંથી જે પણ પ્લાસ્ટિકના રેપર્સ ને એ બધું હોય ને આવીને પહેલા કલેક્ટ કરે અને પછી ગંગાજીનું જે સ્નાન હોય, જે અભિષેક છે હોય એ બધું કરે. બરાબર. તો આ ક્યારે આવે, આ આપણી મેન્ટાલિટી ક્યારે બને કે આપણા આ કોન્સેપ્ટ ક્લિયર હોય ત્યારે, કે આપણે એને જાણતા હોય, કે આપણે એને સમજતા હોય કે આ ભગવાનનો પાઠ છે, ત્યારે આવે. બરાબર છે. તો એ રીતે આપણે એને રહેવું જોઈએ. તો આમાં એક પશ્ચિમ એટલે પીઠ કીધી છે. તો પશ્ચિમ એટલે પીઠ કેવી રીતે ગણાય? કેમ કે આપણે જે સિનિયર ડિવોટીસ હોય અને જે ગુરુજનો જે હોય એ બધાની ટીકાઓ સાંભળીએ ને તો આપણને ખબર પડે. કેમ કે જેમ કાલે આપણે જોયું હતું ને કે ઉદય કુલભૂષણ જે પ્રભુજી હતા એમનું ક્યારે એમનું જે સ્ટેટમેન્ટ હતા એ જયપુરના રાજાએ માન્યા. એમને એક જે શ્લોકની ટીકા હોય એના પાછળ એમને લોજિક આપવું પડે. બરાબર. તો આ પશ્ચિમ પીઠ એટલે આપણે બેઝિકલી સ્કૂલમાં પણ જ્યારે જોતા હોય ને, જ્યારે ફર્સ્ટ, સેકન્ડ કે થર્ડમાં જ્યારે તમને ડાયરેક્શન જ્યારે શીખવાડવામાં આવતી હોય તો ડાયરેક્શનમાં કેવી રીતે શીખવાડે કે સૂર્ય તરફ મોં રાખીને 2 હાથ પોળા કરવાના, તો આગળ પૂર્વ, પાછળ પશ્ચિમ, જમણી બાજુ ઉત્તર અને ડાબી બાજુ દક્ષિણ. બરાબર. તો એ રીતે પીઠ બાજુ એટલે પાછળની બાજુ તો પશ્ચિમ. તો એ રીતે પીઠ બાજુનું કીધું છે, ભગવાનની પીઠ બાજુ. તો નાડ્ય આંતરડાનું અને નદ નદી નામ એટલે નાની અને મોટી નદીઓ, એ નદીઓ પણ હોય છે. અને હાડકા પર્વતો, જેમ આગળ આપણે જોયું તે. અને જે પાછળનો જે ભાગ છે એમાં અજ્ઞાન અને હતાશા, જે ઇગ્નોરન્સ કહેવાય ને, એ ત્યાં રહેલી હોય છે. કે ઇગ્નોરન્સ એટલે બધા નિરાકારવાદીઓને બધા જ અંદર આવી જાય, આપણે બધાને ખ્યાલ છે. અને કેમકે એમને જે ભગવાનને ભગવાન ના કરતા હોય એને અજ્ઞાની કહેવાય, સીધી વાત છે. બરાબર. તો એ એમનું ઇગ્નોરન્સ આવી ગયું, હતાશા એમની આવી ગઈ, અને અનૈતિકતા કે જે અધર્મ ઉપર જે હોય તો એમને માટેનું એ બધું જે પણ જે નેગેટિવ પોઈન્ટ્સ છે એ ભગવાનની પાછળ આવે છે એવું કહેવાય છે. બરાબર. તો આમાં એક બીજો પોઈન્ટ એ પણ જોવાનો છે, ઇવન આમાં પણ અને નેક્સ્ટ શ્લોકમાં પણ, કે આપણો જે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં અચિંત્ય ભેદાભેદનો કોન્સેપ્ટ આપણે જોઈએ છીએ. તો એમાં 2 પોઈન્ટ એવા છે કે આપણે એ પોઈન્ટને આપણે મતલબ રેફર કરી શકીએ અહીંયા. બરાબર. કે જોઈએ આગળ આપણે કે પહેલા બેક ટુ શ્લોક થઈ જઈએ કે એથિસ્ટ કોઈ કે હું નિરાકાર છું, તો કેવી રીતે કે કોઈ કે આઈ એમ એથિસ્ટ, તો એને પ્રૂવ કરવા માટે પણ ભગવાનની જરૂર પડતી હોય છે. બરાબર. કે એટલું અજ્ઞાન એનામાં હોય કે એને ભગવાનના સાકાર સ્વરૂપના દર્શન ના થાય. એટલે આપણે એમને ફિઝિકલી પણ જોઈએ ને તો પાછળથી હોય તો આગળથી ભગવાનનો જે મુખ કમળ છે એના દર્શન ના થઈ શકે. એ એકદમ ક્રિસ્ટલ ક્લિયર વસ્તુ છે, સમજવા જેવી છે. બરાબર. તો એથિસ્ટ શું કે આઈ એમ એથિસ્ટ, પણ એને પ્રૂવ કરવું હોય તો એને ગોડનો રેફરન્સ તો જોઈએ. બરાબર. એને કહીએ કે ભાઈ તું એથિસ્ટ છે કે હું નિરાકારવાદી છું, તો મતલબ ભગવાન તારા માટે કઈ છે નહીં ને, તો તારી ડિક્શનરીમાંથી ભગવાનનો વર્ડ જ કાઢી નાખ. તો હવે તું તારી જાતને કેવી રીતે પ્રૂવ કરીશ? બરાબર. કે તું નિરાકારવાદી કેવી રીતે? કે હું તો ભગવાનને માનતો, પણ ભગવાન તો ડિક્શનરીમાં શબ્દ જ નથી, પણ એને પોતાની જાતને પણ સાબિત કરવા માટે ભગવાનની જરૂર પડતી હોય છે. બરાબર. તો એનો મતલબ એ છે કે ભગવાન છે પણ એ માનતો નથી.
બરાબર. તો એ મેન્ટાલિટી એમની એવી હોય છે, એના લીધે એમને ભગવાનના જે મુખ કમળના દર્શન થતા નથી, ભગવાનના સાકાર સ્વરૂપના દર્શન થતા નથી. અને ભગવાન પણ ભગવદ્ ગીતામાં પણ કહેતા હોય છે કે કોના સામે નથી આવતા. તો એ બધું આપણે જોયેલું છે. તો આ બધું અજ્ઞાનથી જે ભરેલો ભાગ છે એ ભગવાનના પાછળ હોય છે. બરાબર. કેમ કે ઇન્ડિપેન્ડન્ટ જે ડેફિનેશન છે ને એ ભગવાનના સંદર્ભ વગર છે જ નહીં, મતલબ કરી જ ના શકાય, એ ભગવાન વગર છે નહીં. તો એ રીતના નાસ્તિકની ફિલોસોફી માનનારા જે બધા હોય એમને એ બાજુ, મતલબ અજ્ઞાન એમનું એ બાજુ હોય એટલે એ પણ અલ્ટિમેટલી એ બાજુ એમને સ્થાન હોય છે. બરાબર. તો એક નાસ્તિક જોઈ લીધા આપણે, એક આસ્તિક. એટલે આસ્તિક એટલે કેવા કે જે વેદોમાં માનનારા હોય, અને નાસ્તિકને કેવા કે આપણે જે એથિસ્ટ કહેવાય કે વેદમાં ના માનનારા હોય. બરાબર. તો ચૈતન્ય ચરિતામૃતમાં પણ સોરી મધ્ય લીલામાં એક સરસ રેફરન્સ આપેલો છે કે 6.168 કે વેદને માનીએ બૌદ્ધ હોયલા નાસ્તિક. જે બૌદ્ધ ધર્મનો જયારે શરૂઆત થઈ હતી ત્યારે એ લોકો ઇગ્નોર કરતા હતા કે વેદ નથી. બરાબર. અને એ પણ લીલાનો પાઠ હતો કે કેવી રીતે વેદ અદ્વૈતવાદ ને દ્વૈતવાદ લાવવો એના માટે. એ આપણે આગળ જોયેલું છે, પણ અત્યારે એ ડિસ્કસ નહીં કરીએ. પણ એ રીતે એમાં ચૈતન્ય પ્રભુએ જ કીધું છે કે વેદને માનીએ બૌદ્ધ હોયલા નાસ્તિક. બરાબર. તો જે વેદને ના માને એને નાસ્તિક કહેવાય. બરાબર. તો આ બધાની કેવી રીતે મ્યુટ કરી દો. ઓકે. તો સાકાર નિરાકાર જે આપણે જે છે એ બધા આપણે અચિંત્ય ભેદાભેદ જે આગળ વાત કરીએ કે ભગવાન છે પણ ખરા અને ભગવાન નથી પણ. બરાબર. તો સાકાર પણ છે અને નિરાકાર પણ છે. આપણે એકદમ સિમ્પલ એક્ઝામ્પલ લઈને જોતા હોઈએ કે સૂર્ય અને સૂર્યપ્રકાશનું. કે સૂર્ય પોતે જે સાકાર છે એને એક આકાર છે. બરાબર. જ્યારે સૂર્યપ્રકાશ છે એ નિરાકાર છે. દોડીશ તું કોઈ દી? સૂર્યપ્રકાશ નિરાકાર છે. તો અદ્વૈત વાદી એવું માને છે કે ખાલી પ્રકાશ છે, કે સૂર્યપ્રકાશ જ છે, એની અંદર કાંઈ નથી. બરાબર. તો એ બધી વાતોનું ખંડન આ બધા શ્લોકો કરે છે કે કેમ આકાર ના હોય. ભગવાનને તો હાડકાનો આકાર કીધો છે કે પર્વતો જેવો, નદીઓનો જે હોય એમની નાડીઓ કહેવી. તો આમાં નિરાકાર હોવાની કોઈ પણ પોસિબિલિટી રહેતી જ નથી. બરાબર. જેમ કે શ્રીમદ ભાગવતમાં પણ 1.2.11માં આઈ ગેસ કીધેલું છે કે બ્રહ્મેથી પરમાત્મેથી ભગવાનથી શબ્દતે. તો ભગવાનને બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એ બધા જ ભગવાનના મતલબ રૂપ છે. મતલબ ખાલી એવું નથી કે જે બ્રહ્મ જે વર્ડ છે કે જે પ્રકાશ છે એ જ હાઈએસ્ટ સ્ટેજ છે. બરાબર. એવું નથી. આ બધા જ ભગવાનના સ્ટેજ છે. અને એમાં પણ જે ભગવાન જે સાકાર સ્વરૂપ એ સૌથી સુપીરિયર છે. તો એથિસ્ટ લોકો જે કહેતા હોય કે ભગવાન એ સાકાર અને નિરાકાર છે, સાકાર ખાલી નિરાકાર છે, તો એ વાત ખોટી હોય છે. કે કાં તો પછી નિરાકાર એ સાકાર રૂપ કરતા મોટા છે, કાં તો પછી એના બરાબર છે, તો એ પણ વાત ખોટી છે. બરાબર. કે ખાલી નિરાકાર છે એ પણ વાત ખોટી છે. તો ભગવાન શું છે? તો સાકાર અને નિરાકાર બંને, મતલબ એ બંનેનું કોમ્બિનેશન છે. બરાબર. કે જે અચિંત્ય ભેદાભેદનું જે આપણે વાત કરીએ, કેમ કે ભગવાનનું સાકાર સ્વરૂપ શું છે કે કૃષ્ણ આપણે જોયેલું છે કે અનન્ય સિદ્ધ રૂપ. તો ક્યાંથી આવ્યું છે અનન્ય સિદ્ધ રૂપ? તો એ આપણે જોઈએ છે કે આદિ અનાદિ છે, કે સ્વયં સિદ્ધ છે, પોતે પ્રગટ થયું છે. બરાબર. કે બ્રહ્મ સંહિતામાં પણ આપણે જોતા હોઈએ કે બ્રહ્માજી કેવી રીતે પુષ્ટિ કરે છે કે સિદ્ધ રૂપનું કે સાકાર સ્વરૂપની પુષ્ટિ કેવી રીતે કરે છે કે યસ્ય પ્રભા પ્રભવતો જગત અનંત કોટિસ્વ શેષ વસુધાતિ વિભૂતિ ભિન્નમ તદ બ્રહ્મ નિષ્કમ અનંત એશ ભૂતમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો બ્રહ્માજી શું કહે છે કે હું એવા ગોવિંદને ભજું છું. કેવા ગોવિંદને? કે તે જેનો ઉપનિષદમાં ઉલ્લેખિત છે. બરાબર. કે ઉલ્લેખિત છે અને બ્રહ્મનું મૂળ છે. બ્રહ્મનું મૂળ એટલે જે પણ એમનું બોડી ઇફર્જન્સ છે, એમનો પ્રકાશ છે, એનું મૂળ છે. તો એ સાકાર સ્વરૂપ છે. હું એની પૂજા કરું છું, હું એને ભજું છું. તો બ્રહ્માજી પણ એને વેરીફાઈ કરે છે, એને સમર્થન આપે છે કે આ
એક સાકાર સ્વરૂપ છે, બરાબર. એના માટે જ આ જે સમર્થન આપે છે ને એના માટે જ આ પુરુષ સૂક્તનું સમર્થન આ ચેપ્ટરનું નામ રાખવામાં આવ્યું, બરાબર. તો પ્રભુપાદ દસમ સ્કંદમાં પણ કહેતા હોઈએ કે જે ભગવાનને નિર્વિશેષ માને ને, જે એમનું પાલન કરે એ રીતે તમે એમની પૂજા કરતા હોય કે એમની રેસિપ્રોકેટ કરતા હોય તો એમને આગળની યોની ઝાડની મળે, બરાબર. તો એ રીતે આપણે ડેફિનેટલી રેસિપ્રોકેટ કરવું જોઈએ. ભક્તોનો તો કોઈ સવાલ જ નથી. ભક્તો ઓલવેઝ ડીટીને સાકાર સ્વરૂપે ભજતા હોઈએ, બરાબર. ઇવન આપણે પણ જોતા હોઈએ તો બધાને ખ્યાલ છે કે જ્યારે પણ મંગળ આરતી હોય તો બધા કઈ જગ્યાએથી દર્શન કરતા હોય કે ભગવાનના સામેથી, જે મુખ કમળ દેખાય એવી રીતે. કોઈ આપણે જોયું નથી કે મંગળ આરતી ચાલુ હોય ને કોઈ પાછળ પ્રદક્ષિણામાં જઈને ત્યાં પગે લાગતા, એવું નથી કરતા આપણે, બરાબર. તો આ કોન્સેપ્ટ ભક્તોનો ક્લિયર હોય છે. તો જોઈએ 2 મિનિટ છે. 11th વર્ષ પણ આપણે થોડો જોઈ લઈએ. એમાં કાંઈ વધારે છે નહીં, પણ જોઈ લઈએ કે અવ્યક્ત થી શરૂઆત થાય છે. અવ્યક્ત રસ સિંધુ નામ. તો અવ્યક્ત એટલે શું કે આપણે પ્રધાન અને મહત્વ તો આપણે સારી રીતે સમજી ગયા છે, બરાબર. કેમ કે હવે આઈ ગેસ કોઈનો ડાઉટ હોય એવું લાગતું નથી કે અવ્યક્ત અને જે મહત્તત્વ એનો કોન્સેપ્ટ આપણે રિપીટેટિવ શ્લોકોમાં આપણે જોયેલો છે. તો અવ્યક્ત એટલે શોર્ટમાં કહીએ તો પ્રકૃતિના ગુણોની જે સ્ટેબલ કન્ડિશન હોય કે જેમાં જે ક્ષોભ ના આવે એની પહેલાની સ્થિતિ કે જે આપણા 3 ગુણ 33.33 એટલે સમાન માત્રામાં જે ડિસ્ટ્રીબ્યુટ થયેલા હોય અને એને પ્રધાન કહેવાય છે, બરાબર. અવ્યક્ત. તો અવ્યક્ત અને નિધનસ્ય એક વર્ડ છે, એ પણ આપણે થોડોક ડિસ્કસ કરવાનું છે કે વિનાશનું, કે આત્માનું તો આપણે વિનાશ થતો નથી, બરાબર. તો નિધનસ્ય એટલે અહીંયા વિનાશનું લખ્યું છે, પણ જ્યારે તમે ટીકાઓ વાંચો ને તો ટીકાઓમાં આપણે એને ફર્ધર એને એક્સપ્લેન કરેલું છે કે ટીકા કેવી રીતે કે વિનાશનું એટલે જે આપણે મિની પ્રલય ગણતા હોઈએ તો ત્યારે જે પણ બધા જીવો છે એમની જે ઈચ્છાઓ અને જે એની સાથે એ બધા જાય છે ભગવાનના પેટમાં. ઉદર બતેલું છે ને, અહીંયા લખેલું છે કે ઉદરમ એ ભગવાનના પેટમાં. એટલે એ જ્યારે બ્રહ્માજીની રાત્રિ પૂરી થાય અને બ્રહ્માજીનો ફરીથી દિવસ થાય એટલે પાછા એ મેનિફેસ્ટ થઈને પોતપોતાની જગ્યાએ જેવી રીતે એમની ઈચ્છાઓ અને એમના કર્મો હતા એમના પ્રમાણે મેનિફેસ્ટ થઈને ભૌતિક જગતમાં પાછા આવે છે, બરાબર. આ એક થોડોક ટેકનિકલ કોન્સેપ્ટ હતો કે કેવી રીતે આવે. અને જેવી રીતે આપણને ખ્યાલ છે કે મહાપ્રલય થાય તો બ્રહ્માજી સહિત આખું મહાવિષ્ણુમાં જાય, બરાબર. તો એ પોઈન્ટ અલગ છે, પણ આપણે અહીંયા મિની પ્રલયની વાત છે કે ઉદરમ કે જે ગર્ભોદક્ષ વિષ્ણુના પેટમાં, બરાબર. તો એ જાય. તો અહીંયા પુંસઃ મહાપુરુષ એટલે કૃષ્ણ. આપણે આગળ પણ જોયું છે કે એ તે ચાંચ કલા પુંસઃ કોને કહે છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો ભગવાન કૃષ્ણનું, બરાબર. તો હૃદયમાં મનસ એટલે સૂક્ષ્મ દેહ જે જીવો જે છે એ બધાના સૂક્ષ્મ જે મન કે સૂક્ષ્મ દેહ અને એમનું સ્થાન ત્યાં હોય છે કે પદમ, ત્યાં આપણું શ્લોકનું પદમ ત્યાં આપણું કમ્પ્લીટ કરે છે. તો એક નિધનસ્યમ અને એક અવ્યક્ત એ બે એક થોડુંક સમજવા જેવું છે કે વિનાશનું એટલે આપણે એ રીતે કન્સિડર નથી કરતા કે આત્માનો વિનાશ થાય, બરાબર. તો આ જે હૃદયની શુદ્ધિ જેમ થાય કે માનવ જીવનનું હૃદયની શુદ્ધિ જેમ થાય અને એમ આપણે આ જે ચક્કર જે છે કે જોયું ને આગળ કે હૃદયમાં જવાનું ભગવાનના, પછી પાછા મેનિફેસ્ટ થાય એટલે પાછો જન્મ લેવાનો. તો એ એમાંથી મુક્તિ થવા માટે આપણે હૃદયનું શુદ્ધિકરણ જરૂરી છે. અને આ ઉપરનું જે વાક્ય આપણે કીધું કે હૃદયની શુદ્ધિ એટલી જરૂરી છે તો જ આપણે જન્મ મૃત્યુના ચક્કરમાંથી મુક્ત થઈશું. એને સમજવા માટે પણ હૃદયનું શુદ્ધિકરણ જ જરૂરી છે. તો આ જે કહેવાય ને કે અચિંત્ય ભેદાભેદ કે કરવાનું એ છે, અને એના માટે પણ જે આપણે કરીએ છીએ એના માટે પણ તમારું શુદ્ધિકરણ તો ડેફિનેટલી જરૂરી છે, બરાબર. થોડુંક સમજવામાં ડિફિકલ્ટ લાગે, પણ જે એને સમજી શકે એને જ આપણે શું કહે છે કે વિદિતમ મનુષ્યના બુદ્ધિશાળી વર્ગે જાણ્યું છે, બરાબર. ભગવાનની સેવા તમે કરો, ભગવાનનું શ્રવણમ કરો ભગવાન વિશે, ત્યારે આપણને આત્મજ્ઞાન થાય અને ત્યારે આ બધું ફિલોસોફી ભગવાનની સમજાય. એટલે તો આપણે સવારે પણ મંગળ આરતી પછી કરીએ છીએ. શું કરીએ છીએ કે ચેતો દર્પણ માર્જનમ,
એ આપણું પોતપોતાના હૃદયની શુદ્ધિ કરવાની અને એમાંથી જે જન્મ મૃત્યુનું જે ચક્કર છે એમાંથી આપણે છૂટવાનું. બરાબર. કેમ કે મન કેવું છે કે વારંવાર કે સેન્સ ગ્રેટિફિકેશન કરવું છે, કે ઇન્દ્રિય તૃપ્તિ કરી દે, થોડીક ઇન્દ્રિય તૃપ્તિ કરી દે, એમાં શું ભય છે, એમાં શું નુકસાન છે કે મતલબ આટલી મોટી આટલી મોટી જિંદગી છે, આટલું મોટું જીવન છે, તો થોડુંક સેન્સ ગ્રેટિફિકેશન કરી દે ને કે જિંદગી ના મિલેગી દોબારા. એ પ્રકારનો કોન્સેપ્ટ જે પણ માને છે એમને એ ખ્યાલ નથી કે શું કિંમત ચૂકવવી પડશે. બરાબર. કેમ કે એ સેન્સ ગ્રેટિફિકેશનમાં કિંમત તમારે ચૂકવવી પડે એ છે એક આખો જન્મ, કાં તો મલ્ટીપ્લાય બાય એનું પૂરો ફોર્મ કે જન્મો, કે તમારે ઘણા બધા જન્મો એ સેન્સ ગ્રેટિફિકેશનના બેલેન્સ કરવા માટે લેવા પડશે. બરાબર. એક યોનિમાંથી બીજી યોની, બીજી યોનિમાંથી ત્રીજી યોની એમાં જવું પડશે. તો એના માટે આપણે આપણી જે સેન્સ જે એને ભગવાનમાં લગાડવી જોઈએ અને ભગવાનનું ચિંતન કરવું જોઈએ. બરાબર. તો બેઝિકલી આપણે અહીંયા એન્ડ કરીએ. વાંఛાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. એ સમરેશ પ્રભુ કોઈ છે સુદામા સેવામાં? કોઈ નતું? નથી ને? ના, નથી. એ તો આપણે અહીંયા જ સ્ટોપ કરીએ અને લાઈવ પણ સ્ટોપ કરી દઉં. હરે કૃષ્ણ.